પ્રશ્ન જવાબ અને થોડુંક સાથે જે વ્યાકરણ આવે છે તો એ આપણે જોઈશું. ઓકે, તો ચલો સૌથી પહેલા આપણે જોઈએ. એક વાક્યમાં ઉત્તર લખો જે પ્રશ્ન આપેલા છે, સાથે સાથે જવાબ પણ હું સમજાવી જાઉં છું. પહેલું છે, સમિતિમાં કયા ત્રણ વિદ્યાર્થીઓ હતા? તો કે સમિતિ જે છે પ્રવાસની સમિતિ હતી, બરાબર. તો એમાં પણ જે છે રૌતિ, વરુણ અને સિંધુ આ ત્રણ વિદ્યાર્થી મિત્રો હતા. રૌતિ, વરુણ અને સિંધુ છેલ્લે કયા સ્થળનો પ્રવાસ યોજાઈ ગયો હતો? તો કે છેલ્લે આબુ અંબાજીનો પ્રવાસ યોજાઈ ગયો હતો. ત્રીજું છે, ઝવેરચંદ મેઘાણીએ બાપુ માટે કયું ગીત ગાયેલું છે? તો કે ઝવેરચંદ મેઘાણીએ બાપુ માટે ગીત ગાયેલું છે કે સાગર પીનારા અંજલિનો ઢોળજો બાપુ. કે એનો અર્થ એવો થાય છે કે બાપુ તમે અત્યાર સુધી જે છે એ ઘણું દુઃખો જે સહન કર્યા છે, હવે થોડુંક પણ જો અપમાન થાય તો એ સહન કરી લેજો. ચોથું છે, સમિતિ એ કયા સ્થળનો પ્રવાસ યોજવાનું નક્કી કર્યું? તો કે સમિતિએ જે છે પ્રવાસ સમિતિએ કચ્છનું માંડવી, સૌરાષ્ટ્રનું માધવપુર અને દક્ષિણ ગુજરાતનું તિથલ આ ત્રણમાંથી સાહેબ જે નક્કી કરે તે સ્થળે પ્રવાસ યોજવાનું નક્કી કર્યું. પાંચમું છે, વહાણ તોડવાના વિશ્વવિખ્યાત કેન્દ્રનું નામ. તો કે વહાણ તોડવાના વિશ્વવિખ્યાત કેન્દ્રનું નામ છે મણાર અલમ. હવે જોઈએ આપણે તો કે સવિસ્તાર ઉત્તર લખો. પહેલું છે, પાટિયા પર કઈ પંક્તિઓ લખાયેલી હતી? તો કે પાટિયા પર આ પંક્તિ લખાઈ હતી કે રેલાઈ આવતી છો ને બધી ખારાજ પૃથ્વીની, સિંધુના ઉરમાંથી તો ઉઠશે અમી વાદળી. આ પંક્તિઓ વર્ગના પ્રતિનિધિ સિંધુને એના જન્મદિવસની શુભેચ્છા માટે આપવામાં આવી હતી, બરાબર છે. ચલો ત્યાર પછીનો પ્રશ્ન જે છે એનો જવાબ જોઈએ. માધવપુરનું વર્ણન પાઠના આધારે કરો. તો કે માધવપુર સૌરાષ્ટ્રના સાગરકાંઠાનું વૃંદાવન છે. સદીઓ જૂના આમલી, પીપળી, રાયણ, પપૈયા તથા નારિયેળીના વૃક્ષ પણ પુષ્કળ પ્રમાણમાં છે. તાજા મજા પોપટ છે. માધવપુરનો મેળો જાણીતો છે અને અહીં રૂકમિણી અને શ્રીકૃષ્ણના વિવાહ દર વર્ષે ઉજવાય છે. ભાદર, ઓઝત અને મધવંતી આ ત્રણ નદીઓ અહીંયા સમુદ્રને મળે છે. આખા ભેડ વિસ્તારને કેવો રાખે છે? હળિયારો અને ફળદ્રુપ રાખે છે. અહીંનો દરિયા કિનારો કેવો છે? તો કે વિશાળ અને ઉજળો છે, તેથી ઘણા પ્રવાસીઓ તેને પસંદ કરે છે. પ્રવાસીઓ જે છે આ પ્રવાસના સ્થળ તરીકે પસંદ કરે છે. લોકો અહીંના જે સૂર્યોદય અને સૂર્યાસ્ત જોઈને મુક્ત થઈ જાય છે. સૂર્યોદય એટલે કે જે સૂર્ય ઉગે છે અને સૂર્યાસ્ત જે આથમે છે, તો એ દ્રશ્ય ખૂબ જ સરસ જોવાલાયક હોય છે. તેથી લોકો ત્યાં જે છે વધારે પ્રવાસમાં જવાનું પસંદ કરતા હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. તો કે દ્વારકા વિશે 5-7 વાક્ય લખો, 4-5 વાક્યો. તો કે દ્વારકા જામનગર જિલ્લાના ઓખા તાલુકાનું મુખ્ય મથક છે. તે સમુદ્ર માર્ગે ભારતમાં પ્રવેશવાનું દ્વાર એટલે કે ગેટવે ઓફ ઇન્ડિયા હતું. આદિ શંકરાચાર્ય ભારતમાં જે છે સ્થપાયેલા ચાર મઠોમાં દ્વારકાનું શારદાપીઠનું મઠ પણ છે. અહીં દ્વારકાધીશ મંદિર જે છે અને રૂકમણીના મંદિર ઉપરાંત બીજા ઘણા મંદિરો પણ છે. ત્યારબાદ જોઈએ કે દાંડી શા માટે પ્રખ્યાત છે? તો કે જોતા જઈએ જવાબ. અંગ્રેજોએ જ્યારે મીઠા પર અન્યાયી કર નાખ્યો હતો, ગુજરાતીઓએ તેનો વિરોધ કર્યો. દાંડી યાત્રા દ્વારા તેનો પૂર જોશમાં વિરોધ કરવામાં આવ્યો હતો અને તેમાં અનેક લોકો જોડાયા. નવસારીથી 20 કિમી દૂર આવેલા દાંડી ગામમાં આ યાત્રા અટકી અને મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કર્યો. આ કારણથી દાંડી પ્રખ્યાત છે. ત્યાર પછી જોઈએ આ પાઠમાં ગુજરાતના કયા કયા સ્થળોનો ઉલ્લેખ છે. જોતા જઈએ તો કે આ પાઠમાં ગુજરાતના દરિયાકાંઠાના માંડવી, માધવપુર, તિથલ, સોમનાથ, દ્વારકા, ભવનાથ, ચોરવાડ, પોરબંદર, ધોલરા, લોથલ, મણાર અલમ, દીવા દાંડી તથા જામનગર જેવા સ્થળોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ઉલ્લેખ થયો છે. તો બાળ મિત્રો, આ પ્રશ્ન જવાબ થયો. હવેનો પછીનો પ્રશ્ન આપણે જોઈએ કે વાક્યોમાંથી નામપદ અને ક્રિયાપદ શોધવાના છે. જોતા જઈએ પહેલું શું છે, મહારાજ ઝાડ પરના માછડે બેઠા હતા. હવે જુઓ અહીંયા જે ગ્રીન લીટી છે
એ શું સૂચવે છે તો કે ક્રિયાપદ અને વાઇટ લીટી જે છે નામપદ સૂચવે છે બરાબર જો આપણે જે છે ઓલરેડી લખીને રાખ્યા છે એટલે ટિક કરી લીધા છે જોઈએ આપણે તો કે મહારાજ ઝાડ અને માચડા આ શું છે તો કે નામપદ ક્રિયાપદ બેઠા હતા સમજી ગયું બીજું છે પહેલવાન હસી પડ્યો પહેલવાન શું છે નામપદ હસી પડ્યો ક્રિયાપદ ત્રીજું લાકડામાંથી રમકડા અને કાસકી પણ બને છે લાકડા રમકડા અને કાસકી શું છે નામપદ બને છે ક્રિયાપદ છે કનુ શરમાઈ ગયો તો જોતા જે કનુ નામ છે નામપદ શરમાઈ ગયો ક્રિયાપદમાં આવશે મે વાડીમાં રીંગણી વાવી છે વાડી અને રીંગણી શું છે નામપદ છે વાવી છે ક્રિયાપદ તો ચલો વિદ્યાર્થી મિત્રો અહીંયા જે છે આપણે નામપદ ક્રિયાપદની સમજૂતી મેળવી નાના મોટા પ્રશ્નો જવાબ છે જોયા તો આશા રાખું છું કે તમને લોકોને વ્યવસ્થિત સમજાઈ ગયા હશે ચલો નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીશું ત્યાં સુધી આવજો